બાળકોની પણ જ્ઞાન શિબિરો ગોઠવતા હોઈએ છીએ. પણ જે તમે નાના હોય નાનપણની વાત કરો છો, તો નાનપણથી જે બાળકો એક્સપોઝ થાય છે, કોને સૌથી પહેલાં તો પોતાના મા બાપને એક્સપોઝ થાય છે, પછી આગળ વાત આવે છે. એટલે જ્યારથી નાના હોય ત્યારથી ખરી ફરજ મા બાપની હોય છે. સૌથી પહેલો ગુરુ મા છે, પછી બાપ છે, પછી સ્કૂલમાં ભણવા જાય ત્યાં આગળ એના ગુરુઓ હોય છે. અને ધર્મગુરુઓ પાસે તો મા બાપ જ્યારે આવતા થાય ત્યારે આ છોકરા, મા બાપ જ ના આવતા હોય તો છોકરાઓનો કઈ દાડે વારો આવવાનો છે? મા બાપ જ પોતાના પૈસા કમાવામાં કે પોતાના જ કામમાં, સોશિયલમાં ને આમાં તેમાં, પાર્ટીમાં ને એમાં તેમાં ગળાડૂબ હોય. છોકરાઓનો આજકાલ કમ્પ્લેનો છે કે અમારા માટે અમારા મા બાપને ટાઈમ જ નથી. તો જ્યાં મા બાપની આ સ્થિતિ થઈ છે, એટલે પહેલાં સુધરવાની જરૂર મા બાપને છે, પછી છોકરાઓનો વાત આવે છે. 85 દાદાએ આખા જગતમાં જો દાદા એક જ એ છે કે જેમણે મા બાપને ચેતવ્યા છે. ચેતવ્યા છે એવું નહીં, પણ ફટકાર્યા છે કે આપણે કંઈક છોકરાઓ આ થઈ ગયા, બગડી ગયા, વેસ્ટર્ન વર્લ્ડમાં જતા રહ્યા, આમ છે ને તેમ છે, આપણે કયા કરીએ છીએ, એમના જ નામને છાણા ઠાપીએ છીએ. તો આપણે ભૂલી જઈએ છીએ કે મા બાપ ક્યાં છે, મા બાપ ક્યાં ક્યાં ફરજ ચૂક્યા છે. સૌથી નાના હોય ત્યારથી જો આજના વેસ્ટર્ન વર્લ્ડે જ આખ્યા અને બધા સાયકેટ્રિસ્ટે, સાયકોલોજિસ્ટે શોધી કાઢ્યું છે કે નાનું હોય બાળક 5 વર્ષ કે 6 વર્ષનું હોય ત્યાં સુધીમાં એના ઘરના વાતાવરણની અસર એના બાળ માનસ ઉપર પ્રિન્ટ થઈ જાય છે. અને પછી જ્યારે મોટો થાય છે ત્યારે એ જ વસ્તુ એક્સપોઝ થાય છે. એટલે જેટલા સાયકેટ્રિક પેશન્ટ, માનસિક દર્દો બાળકોને થાય છે, ડિપ્રેશન કે આ સિઝોફ્રેનિયા કે આ તે, એ બધાના બી તો બાળપણમાં જ નાના હોય ત્યારે ઘરના વાતાવરણથી જ પડે છે. તો કયા મા બાપ સખણા રહે છે એકબીજા જોડે આર્ગ્યુમેન્ટ કર્યા વગર? હસબન્ડ વાઈફ સીધા રહે છે, છોકરાને દેખતા આર્ગ્યુમેન્ટ નથી કરતા. તું આવો ને તું તેવી, તમે આવા ને તમે તેવા નહીં બોલતા. વાતે વાતે અક્કલ વગરના નથી બોલતા. શહેરમાં ભણેલી ગણેલીઓ બોલતી હોય તો આપણે સમજ્યા, પણ ગામડામાં નથી બોલતા. એકડો ઘૂંટતા નહીં આવડતું, પણ તોય આનો આજ કકડાટ. શેના માટે? કશું કારણ વગર, નાની બાબતમાં. એટલી તો વાત સમજો કે આ બાળકને દેખતા આપણે આ આર્ગ્યુ કરીએ છીએ, એની અસર શું થાય છે, ત્યાંથી શરૂઆત કરો. પછી આપણે કેટલા અધ્યાત્મ જીવન જીવીએ છીએ, આપણી કેટલી હાઈ મોરાલિટી, સિન્સિયરિટી, હાઈ થિંકિંગ આપણા કેટલા છે, એની અસર બાળકને પડવાની જ છે. અમને આ બધા છોકરાઓ કહેતા હોય છે, આ બધા છોકરાઓ એમાંથી જ બહાર આવેલા છે, જે સાવ ઊંધા રવાડે ગયેલા એમાંથી પાછા વળ્યા છે અને એમનું જીવન જગતને માટે નોચાર કર્યું છે. અમે તો વ્યક્તિનું મામલો છે, માસમાં અમે છીએ ને, એ અમારો વિષય પણ નથી માસનો, પણ વ્યક્તિ અમે મળીએ છીએ અને એમના પરિવર્તન લાવીએ છીએ. માસથી તો અમારા હાથમાં નથી, જેટલું થાય એટલું ખરું. આજકાલ ટીવી મીડિયાવાળાએ ઉપાડ્યું છે કે તમારું આ વાત મૂકી લો ફોનમાં, પણ એ અમારા કંટ્રોલની બહાર નથી. પણ અમને 1 to 1 મળે ત્યાં અમે જરૂર માથાફૂડ કરીને એને સવાર સમજાવીને કંઈક સાચી સમજણ આપીએ. એટલે આ બધા છોકરાઓ બધા કહેતા જ છે કે અમે નાના હતા ત્યારે તો એકદમ પ્યોર હતા, કશું નહોતું અમને. અમારામાં કપટ, છલ કપટ, મારું તારું કશું જ નહોતું. એ અમારી મમ્મી અમને હંમેશા શીખવાડે કે મમ્મી કહે કે બેટા તારે અમારાથી કંઈ છાનું રાખવાનું નહીં, કશું કપટ કરવાનું નહીં, જે છે મને ચોખ્ખે ચોખ્ખું કહી દેવાનું. કપટ કરીએ, જૂઠું બોલીએ તો પાપ લાગે, આપણને નરકમાં જવું પડે, આવું બધું શીખવાડે. એટલે છોકરો સમજી જાય કે આ ખોટું બોલાય નહીં જિંદગીમાં. પણ પછી વેકેશન પડ્યું હોય અને ઘરમાં છે તો બહારગામથી બધા કઝિન્સ, એની ઉંમરના બધા છોકરાઓ આવતા હોય મહેમાન તરીકે, તો મમ્મી શું શીખવું કે જોજે બેટા તારા બધા રમકડા ને ચોકલેટો બધું હંતાડી દેજે, હા પેલા જ કઝિન્સ તારા આવે છે બધા. ત્યાં સમજે કે આ તો હમણાં સાચું બોલવાની વાત કરે છે, હમણાં પાછું મને ખોટું બોલવાનું કહે છે, કપટ કરવાનું કહે છે. પછી એને ગમતી હોય ને તો કે ફોન આવે તો કહેશે મમ્મી દાદીમાનો ફોન છે તારા માટે, તો પેલી કંઈ કહી દે મમ્મી બહાર ગઈ છે. એટલે છોકરો સમજી જાય કે આ લોકો મા બાપ જ આવું ખોટું બોલતા હોય તો પછી મારે ક્યાં વાત જ રહી. એટલે સાચું બોલતા હતા એ જ અહીંથી જ શીખે છે ખોટું. એટલે મા બાપ ઉપર ઘણો આધાર છે. મા બાપ જો આખો પોતાની જાતની ભૂલો, પોતાની દોષો જોતા હોય ને એમાંથી બહાર નીકળવાનું કરતા હોય તો બાળકોને પણ એની અસર પડતી જ હોય છે. મેઇન રોલ મા બાપનો છે, પછી ગુરુ તો બધા પછી આવે છે, પહેલું સ્ટાર્ટિંગ મા બાપથી જ. અને વધારે ટચમાં મા બાપ જોડે રહે છે છોકરાઓ.
પછી આવે છે ગુરુ કે બહારના ટીચરો કે. એટલે અમે તો પહેલાં મા બાપને અમે તો કંઈ તમે સંસ્કારી થાઓ. મા બાપ સંસ્કારી થશે તો બાળકોમાં સંસ્કાર આવશે જ. એક્સેપ્શન કોઈ હોય ના થાય જુદી વસ્તુ છે, પણ મેજોરિટી આવશે જ. અને એના માટે મા બાપે ઘણી બધી રીતે પોતાની જાતને મોલ્ડ કરવી પડે. ઘણી બધી વસ્તુઓ છે કે મા બાપ જો જાગૃતિમાં રહે તો બાળકોને સંસ્કાર ઊંચા આવ્યા વગર રહેશે જ નહીં.